મહેસાણાના ઊંઝામાં નકલી જીરુની ફેક્ટરી ઝડપાવવાનો કેસ અને આરોગ્ય વિભાગે ફેક્ટરીમાંથી લીધેલા જીરુના સેમ્પલ ફેલ થયા. સેમ્પલ રિપોર્ટમાં નકલી જીરુ અખાદ્ય હોવાનું સામે આવ્યું. જીરુના સેમ્પલ ફેલ થતા ફૂડ વિભાગ ફોજદારી કેસ દાખલ કરશે. ઊંઝા પોલીસ મથકે ગુનો નોંધાયો હોવાની પણ પ્રાથમિક માહિતી છે. ત્યારે ઊંઝામાં 31 ટન નકલી જીરુનો જથ્થો મળી આવ્યો હતો અને હલકી ગુણવત્તાવાળી વરિયાળીમાંથી આ નકલી જીરુ બનાવવામાં આવતું હતું. આજ મુદ્દે સંવાદદાતા નિસર્ગ પટેલ ફોનલાઈન પર. નિસર્ગ, મહેસાણાના ઊંઝામાં નકલી જીરુની ફેક્ટરી ઝડપાવવાનો કેસ અને આરોગ્ય વિભાગે જે સેમ્પલ લીધા હતા એ જીરુના સેમ્પલ પણ ફેલ થયા છે, શું કાર્યવાહી નિસર્ગ? જી ચોક્કસ અંકુર, ફૂડ વિભાગે થોડા સમય પહેલા જીરાના સેમ્પલ લીધા હતા. તે જીરાનું જે ટેસ્ટ આવ્યો છે તેના રિપોર્ટ અનશેપ આવતા ફૂડ વિભાગ હવે જે તે માલિક છે ધર્મેન્દ્ર પટેલ તેના ઉપર ફોજદારી કેસ દાખલ કરવાનો છે. ધર્મેન્દ્ર પટેલ ઉપર 2020 પણ બનાવટી વરિયાળીના મુદ્દે ફરિયાદ નોંધાયેલી હતી. આ વખતે જે ફૂડ વિભાગે તેના ફેક્ટરી ઉપર શંકરસુર જીરા વખતે રેડ કરી ત્યારે તેણે પોતે મીડિયામાં તે પશુ આહાર બનાવી રહ્યો હોવાનું જણાવ્યું હતું, પરંતુ ફૂડ વિભાગને તેને લેખિતમાં તે જીરું માનવ ખાદ્ય માટે વિચાર કરતો હોવાનું જણાવ્યું હતું. તેનો આગળનો રિપોર્ટ હવે અનસેફ આવતા ફૂડ વિભાગ હવે તેના ઉપર ફોજદારી કેસ દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરી રહી છે. જી જી બિલકુલ નિસર્ગ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.